वेलकम टू आवर यूट्यूब चैनल। नमस्कार विद्यार्थी मित्रों, आगळना वीडियो नी अंदर मैं तमने शेर मूड़ी वाली आमनोंध अने एना आधारित एक दाखलो शीखवाड्यो हतो। आजना आ वीडियो नी अंदर शेर मूड़ी माटेनो बीजो एक दाखलो, एक नवी रीत छे अने ए छे बाकी हप्ता वाली रीत। बाकी हप्ता एटले के कोई व्यक्ति पासे थी आपणे अरजीना मंजूरीना प्रथम के आखरी हप्ताना पैसा मंगाव्या होय तो अरजीना पैसा तो एडवांस आवी जाय छे, पण पछीनी जे वस्तु रही एटले के मंजूरी प्रथम के आखरी हप्तो जेना पैसा कोई व्यक्ति न भरे तो एने आपणे बाकी हप्ता कही शकीए। आ रीतनी अंदर कोई शेर होल्डर मंजूरी प्रथम हप्तो के आखरी हप्तामांथी कोई हप्तानी रकम भरतो नथी। जो आ रीते बाकी हप्ता होय तो तेनी असर सामान्य रीते आमनो नंबर 4, 6, 8 अथवा तमे आजे आमनो छे ए बधी बैंक वाड़ी आमनो छे, मतलब बैंक आपणे पैसा मळे ते आमनो छे। बीजी रीते आपणे एम पण याद राखी शकीए के बेकी संख्या वाड़ी आमनोमां बाकी हप्ता असर करे, बाकी हप्ता बेकी संख्या वाड़ी आमनो 4, 6, 8 अथवा एवं पण याद राखी शकाय बैंक वाड़ी आमनोन में बाकी हप्ता असर करे, अथवा बीजी रीते एम पण याद राखी शकाय के मंजूरी ने बे आमनोन आवे एमां बीजी एटले के चौथा नंबर नी आमनोन में, प्रथम हप्ता ने बे आवे एमां बीजी एटले के छठा नंबर नी आमनोन में, अने आखरी हप्ता ने बे आवे एमां बीजी एटले के आठमी आमनोन में। आम बीजी बीजी आमनोन में असर करे। जे रीते तमारे याद राखवो होय ते रीते 4, 6, 8 एवी रीते याद राखो, अथवा मंजूरीनी बीजी आमनोन प्रथम हप्तानी बे आवे मां बीजी अने आखरी हप्तानी बे आवे मां बीजी आमनोनमां। आ बाकी हप्ता जो होय तो आपणे ए आमनोनमां उधार करवाना आवशे। तो हवे आ टॉपिक समजावा माटे एक दाखलो, एनी आ रीतनी रकम छे सूरतनी शान लिमिटेड नी सत्तावार थापण। मित्रों आपणे सत्तावार थापणनुं कोई काम नथी, आपणे केटला शेर जाहेर जनता माटे बहार पाड्या अने केटला शेरनी आपणने अरजीओ मळी, आ शेर साथे आपणे दाखलो गणवानो छे। सत्तावार थापण एक कंपनीनी छेल्लामां छेल्ली लिमिट दर्शावे छे, कंपनी सत्तावार थापण करता वधारे शेर पब्लिक माटे बहार पाड़ी शकती नथी। तो आ कंपनीनी सत्तावार थापण 10-1 एवा 4,00,000 इक्विटी शेर में वहेंचायेली छे, मतलब कंपनी वधुमां वधु 4,00,000 शेर बहार पाड़ी सके, तेनाथी वधारे शेर कंपनी बहार पाड़ी सकती नथी। आ कंपनीए आ 4,00,000 मांथी जाहिर जनता माटे 3,00,000 इक्विटी शेर बहार पाड्या छे अने एना पर रकम नीचे मुजब मंगावी छे। अरजी वखते 4 रूपया छे, मंजूरी वखते 3 रूपया छे अने आखरी हप्तो 3 रूपया छे। आम 4, 7, 3, 10 आ 10 रूपयानो शेर छे तो 10 रूपया थई गया। कंपनी अहीं अरजी मंजूरी अने आखरी हप्तो 3 स्टेपमां पैसा मंगाव्या छे, एटले आ दाखलानी बधी मळीने 6 आमनोન થશે, અરજીની 2, મંજૂરીની 2 અને આખરી હપ્તાની 2। હવે આગળ જોઈએ કે કંપનીએ 3,60,000 શેર માટે અરજીઓ મળી, શેર બહાર પાડ્યા છે ફક્ત 3,00,000, અરજી મળી છે 3,60,000, મતલબ કે 60,000 શેરની અરજી વધારે છે જે આપણે આમનો નંબર 2 વખતે બેંક દ્વારા એ પૈસા રિટર્ન મોકલવા પડશે। તો 3,60,000 શેર માટે અરજીઓ મળી હતી, વધારની અરજીઓ ના મંજૂર કરી તેના નાણાં પરત કર્યા। અજયે ધારણ કરેલા 2,000 ઇક્વિટી શેર પર આખરી હપ્તાની રકમ ચૂકવી ન હતી। અજય નામનો એક વ્યક્તિ છે એ 2,000 શેર પર આખરી હપ્તો ચૂકવતો નથી। આ આખરી હપ્તા વખતે 2,000 વાળા એક વ્યક્તિના પૈસા બાકી છે અને બાકી હપ્તા કહેવામાં આવે। આની અસર આપણે આમનો નંબર જે આગળ સમજાવ્યું એ પ્રમાણે 4, 6 થી 8 જો મંજૂરીમાં બાકી હોય તો ચોથી આમનોન આખરી હપ્તામાં, છઠ્ઠી પ્રથમ હપ્તામાં છઠ્ઠી આમનોન, આખરી હપ્તામાં આઠમી આમનોન, એમને યાદ રહે તો બીજા નંબરવાળી જે આમનોન આવે એમાં આપણે બાકી હપ્તાની અસર આપવી પડશે, અથવા બેંકવાળી આમનોનમાં બાકી હપ્તાની અસર થશે। તો આ જે રકમ છે એને હું ટૂંકમાં આ રીતે લખું છું, તો સૌથી પહેલાં જે આપણને
शेर छे ये 10 नो एक शेर छे अने 3 लाख शेर बाहर पाड़वामां आवे छे। 10 नो एक एवा 3 लाख शेर बाहर पाड्या। अरजी जे मळे छे ये अरजी मळे छे 360,000 शेर नी अरजी मळी, एटले अरजी छे 360,000 शेर। एनो अर्थ के 60,000 अरजी वधारे छे ए आपणे बीजी आम नोंधमां बैंक द्वारा परत करवा पड़शे, आटला शेरना रूपिया परत करवा पड़शे। हवे पैसा जे मंगाव्या छे એમાં અરજી મંજૂરી અને આખરી હપ્તો છે। અરજી વખતે 4, મંજૂરીના 3 અને આખરી હપ્તાના 3, 4, 3 અને 3। જેમાં એક વ્યક્તિ પૈસા નથી ભરતો એ છે અજય। ધારણ કરેલા 2000 ઇક્વિટી શેર પર આખરી હપ્તાની રકમ ચૂકવી ન હતી, એટલે આખરી હપ્તો જ્યાં છે ત્યાં આપણે લખશું 2000 શેર ના પૈસા બાકી છે। આ જે વસ્તુ છે એની અસર આમનો નંબર 6 માં આવશે, કેમ કે પહેલી બે અરજીની આવશે, પછીની બે મંજૂરીની આવશે અને પછીની બે આખરી હપ્તાની આવશે। પ્રથમ હપ્તો ન હોવાથી પ્રથમ હપ્તાનું સ્ટેપ કપાઈ જશે, એટલે ડાયરેક્ટ આખરી હપ્તાની બે આમનો આવશે। એમાં પહેલા આખરી હપ્તો મંગાવશો ત્યારે અસર નથી આપવાની, પણ જ્યારે આખરી હપ્તો આપણને મળવાનો થાય ત્યારે આની અસર દર્શાવવાની। તો સૌથી પહેલી આમનોન, હવે મિત્રો આમનોન મેં તમને આગળના દાખલામાં તો શીખવાડી હતી સાથે પેજ રાખીને, પણ આજે હું આમનોન ડાયરેક્ટ લખું છું, જે તમને મેં આગળ પહેલા વિડીયોની અંદર બધી આમનોનની સમજૂતી આપી હતી એ પ્રમાણે આપણે આ દાખલો ગણવાનો છે। તો સૌથી પહેલા આપણને અરજીના પૈસા મળશે, એટલે આમનોન બનશે બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે। મિત્રો ખાસ એ યાદ રાખશો કે આમનું કયા શેર ઉપર ગણવાની છે, તો આપણે બહાર પાડ્યા છે 3 લાખ શેર અને અરજી 360,000 છે। તો પહેલી આમનું જે આપણે અરજીની લખીએ છીએ એ અરજીની આમનું અરજીના શેર ઉપર લખવાની, પછી બીજી આમનોનમાં વધારાના શેર પરત થઈ જશે અને ત્રીજી આમનોનથી દાખલો ગણાશે જે બહાર પાડ્યા હોય તેની ઉપર। ખાસ મિત્રો ધ્યાન રાખશો અરજીની આમનોન અરજીના શેર ઉપર, તો આપણને અરજી મળી છે 360,000 શેરની ગુણ્યા અરજીનો ભાવ છે 4 રૂપિયા, તો 360,000 ગુણ્યા 4 એટલે 1,440,000 રૂપિયા। આ થઈ અરજીના નાણા આપણને મળ્યા। હવે આમનો નંબર બીજી, જે આપણે આ અરજી ખાતું જમા કર્યું એ જ રકમથી ખાતું ઉધાર થઈ જાય, એટલે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, જે જમા કર્યા એ જ ઉધાર થશે 1,440,000। હવે જે શેર આપણે રાખવાના છે, જે આપણે બહાર પાડ્યા છે એને રાખવાના શેર કહેવાય, તો તે ઇક્વિટી શેર મૂડી ખાતે, એટલે કે 3 લાખ શેર ગુણ્યા, અને જે આપણે વધારાના શેર રિટર્ન કરવાના છે પરત કરવાના છે એ છે 60,000 શેર, એ આપણે બેંક દ્વારા પરત કરવાના। જ્યારે જ્યારે દાખલામાં વધારે શેરની અરજી આવી એવું કીધું હશે અને વધારાના શેર પરત કરવાના થાય તો તેવા સંજોગોમાં જ બેંકનું ખાતું આવશે। 60,000 શેર આપણે પરત કરવાના છે અને આપણે અરજીને આમનું લખી રહ્યા છે, એટલે અરજીનો જે ભાવ છે તે ધ્યાનમાં રાખવાનો, એટલે કે 4 રૂપિયા, 3 લાખ ગુણ્યા 4 એટલે 12 લાખ, અને 60,000 ગુણ્યા 4 એટલે 2,40,000। આ થઈ મિત્રો અરજીની બે આમનોન, આપણને 3,60,000 શેર માટે અરજીઓ મળી હતી, આપણે 3 લાખ શેર રાખ્યા અને બાકીના 60,000 શેર પરત કરી દીધા। હવેથી આપણી પાસે શેર છે 3 લાખ શેર, હવેથી આખો દાખલો જે આપણે બહાર પાડ્યા છે એની ઉપર ગણવાનો આવશે। અરજી પછી
ने बे આમનોંધ હવે આવશે મંજૂરીની મંજૂરીનો ભાવ છે 3 રૂપિયા પહેલા આપણે મંજૂરીના પૈસા મંગાવશું તો આમનો નંબર 3 આવશે ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર इक्विटी शेर मूड़ी खाते शेर छे 3 लाख जे आपड़े बाहर पाड़ेला जे आपड़े राखेला शेर छे ते गुणिया मंजूरी नो भाव छे 3 रूपिया 3 लाख × 3 = 9 लाख। हवे आमनो नंबर 4 जेमा आपने मंजूरी ना पैसा मळशे पैसा आवशे एटले बैंक खाते उधार ते જે ખાતું આપણે ત્રીજી આમદનમાં ઉધાર કર્યું હોય એને આપણે જમા કરવાનું આવે એટલે તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે અને રકમ પણ ઉપરથી બેઠી ક્રોસ કરી દેવી જે આપણે ઉપર ઉધાર કર્યા હોય એ જમા કરશું એટલે 9 લાખ। આ રીતે અરજીની બે આમદન થઈ હવે મંજૂરીની બે આમદન થઈ અને હવે આમદન નંબર 5 અને 6 જે અરજી मंजूरी अने हवे आवशे डायरेक्ट आखरी हप्तो प्रथम हप्तो न होवाथी प्रथम हप्तानी आमुन लखवानी नथी तो आखरी हप्तो आपणे पहेला मंगावशु एक व्यक्तिना बाकी छे एने पण ध्यान राखवानुं छे पहेला मंगावीए त्यारे कोई असर आपण नथी जेवी आमुन छे त्रीजी एवी पांचमी थशे खाली एक शब्द चेन्ज थई जशे तो इक्विटी शेर आखरी हप्ता खाते उधार ते इक्विटी शेर मूड़ी खाते इक्विटी शेर आखरी हप्ता खाते उधार ते इक्विटी शेर मूड़ी खाते शेर छे 3 लाख × आखरी हप्ता नो भाव छे 3 रूपया 3 लाख × 3 = 9 लाख। ने हवे छेली आमनों જે બેંક વાળી છે આપણે આખરી હપ્તાના પૈસા મળશે એટલે બેંક ખાતે ઉધાર અને મિત્રો જો કોઈ વ્યક્તિના પૈસા બાકી હોય આ રીતે મંજૂરી પ્રથમ આખરી જે કંઈ બાકી હોય એની આમદન બીજી આમદનમાં આવી એટલે કે આપણે અહીંયા પૈસા મંગાવી લીધા છે એ પહેલી આમદન છે આખરી હપ્તાના ને હવે આપણને પૈસા મળી રહ્યા છે આ સમયે જેના પૈસા બાકી છે એની પણ અસર આપવાની છે અને બાકી હપ્તા હોય તો મેં આગળ કીધું એ પ્રમાણે ઉધાર થશે એટલે મળવા બાકી હપ્તા ખાતે ઉધાર જે પૈસા બાકી હોય તે અહીંયા લખવાના છે મળવા બાકી હપ્તા ખાતે ઉધાર તે જે ખાતું પાંચમીમાં ઉધાર કર્યું છે એ ખાતું બેઠું જમા કરવાનું છે તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે આખરી હપ્તા ખાતે જે રકમ આપણે ઉધાર કરી એ જ બેઠી જમામાં જશે એટલે કે 9 લાખ। બાકી હપ્તામાં કેટલા રૂપિયા લખશો તો 2000 શેર અને આખરી હપ્તો 3 રૂપિયાનો છે એટલે 2000 શેર પર 3 રૂપિયા બાકી છે તો અહીંયા લખશો 2000 × 3 = 6000 અને 9 લાખમાંથી 6000 રૂપિયા બાદ કરતા 8,94,000 એટલા રૂપિયા આપણને આખરી હપ્તા વખતે મળ્યા કહેવાય ને એટલા રૂપિયા બાકી રહ્યા કહેવાય। તો મિત્રો આ રીતે આ દાખલો પૂરો થયો હવે આનો જે સરવાળો થાય છે એ છે 64,80,000 જે સરવાળો થાય એ સરવાળો કરી દેવો। તો આ રીતે આ એક દાખલાની અંદર મેં તમને બાકી હપ્તાવાળી રીત શીખવાડી છે બાકી હપ્તા હોય તો આમનો નંબર 4, 6 અને 8 4, 6, 8 એમાં ધ્યાન રાખવાનું જમા કરવાના ઉધાર કરવાના 4, 6, 8 જે આપણને પૈસા મળે તે આમનોન છે આમાં બાકી હોય મંજૂરીના તો ચોથી આમનોનમાં ઉધાર કરવા પ્રથમ હપ્તો બાકી હોય તો છઠ્ઠી આમનોન અને આખરી હપ્તો બાકી હોય તો 8મી આમનોન। તો મિત્રો આમાં સમજ પડી હશે આગળના વિડીયોમાં ફરીવાર આવો એક દાખલો હું તમને શીખવાડીશ।